તો હેલો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ મિકેનિકમાં બધા મિત્રોનું સ્વાગત છે। તો મિત્રો, આજે આપણે જે મિની ટ્રેક્ટર સનેડો કહેવામાં આવે તેનું ફૂલ એન્જિનનું કામ કરવાનું છે। તો મિત્રો, વિડીયોના એન્ડ લગી બન્યા રહીજો, કેમ કે આજે આપણે જે મિની ટ્રેક્ટર સનેડો જેને કહેવામાં આવે તેનું એન્જિનનું કામ કરવાનું છે મિત્રો। તો મિત્રો, વિડીયોના એન્ડ લગી બન્યા રહીજો, કેમ કે આ વિડીયો બહુ મજેદાર થવાનો છે। તો મિત્રો, આપણે એન્જિન પણ ખોલી નાખ્યું છે, તમે જોઈ શકો છો કે તેનું બ્રશનું અને ક્રેક પણ આપણે નવી નાખેલી છે। તો તેને સૌ પહેલાં તો આપણે સાફ સફાઈ કરી લઈએ છીએ અને ચેક પણ કરી લઈએ કે આ જે કામ આપણે કરાવ્યું બુશિંગનું તે કમ્પ્લીટ છે કે નહીં। તો મિત્રો, તે કામ બધું કમ્પ્લીટ છે ને આ તમે જોઈ શકો છો કે જે એમરી છે તેને ડીઝલથી આપણે સાફ સફાઈ સારી કરી નાખીએ છીએ, કેમ કે સાફ સફાઈ આપણા માટે બહુ જરૂરી રહી છે। તો મિત્રો, સૌ પહેલાં તો આપણે સાફ સફાઈ કરી લઈએ છીએ આની, ત્યારબાદ ફિટિંગનું કામ આપણે કરવાનું છે। તો મિત્રો, આપણું સાફ સફાઈ પણ થઈ ગઈ છે ને આપણે ઓઇલ પંપ લગાડવાનો છે। તે ઓઇલ પંપ સૌ પહેલાં તો આપણે ઓઇલ પંપ લગાડી લઈએ છીએ। તો મિત્રો, ત્યારબાદ જે રોકર ઘોડી આવે તેના બોલ્ટ પણ આપણે લગાડવાના છે ને રોકર ઘોડી આવે તે પણ આપણે લગાડી લઈએ છીએ। તો મિત્રો, આવા વિડીયો માટે એક લાઈક તો બને, તો મિત્રો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં કોઈ નવા મિત્રો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, તો જેથી કરીને તમને ટ્રેક્ટર વિશેના અને રિપેરિંગ વિશેના વિડીયો તમને જોવા મળે। તો મિત્રો, ત્યારબાદ જે રોકર છે રોકર પણ આપણે ફિટિંગ કરવાનું છે, તે પણ આપણે ફિટિંગ કરી લઈએ છીએ। તો મિત્રો, ત્યારબાદ જે લીવર આવે તે લીવર પણ આપણે ફિટિંગ કરી લઈએ છીએ, અને લીવર ફિટિંગ કરવાનું કહેવાય। આ લીવર આપણે જે છે એને ફિટિંગ કરી લઈએ છીએ। એક સાઈડ 10 નંબરનો બોલ આવે ને એક સાઈડ સ્ક્રૂ આવે છે, લીવર પટ્ટી જેને કહેવામાં આવે। તો મિત્રો, એ પણ આપણું કમ્પ્લીટ લાગી ગયું છે મિત્રો। ત્યારબાદ રોકરની ઘોડી મારવાની, રોકરની લોક પણ આપણે લગાડી લઈએ અને બોલ્ટ પણ મારી દઈએ છીએ। આ જે લોક છે તે લોક ફિટિંગ કરવાનો રહેશે, તે લોક પણ આપણે ફિટિંગ કરવાનો રહેશે। તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો લોક પણ ફિટિંગ થઈ ગયો છે। તો મિત્રો, ત્યારબાદ જે ટેપેડ લાગે તેના બુશ આપણે સળાઈ દઈએ છીએ। ત્યારબાદ મિત્રો, આપણે કેમ સાપ લગાડવાની રહી છે। તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે કેમ સાપ છે તે કેમ સાપ પણ આપણે લગાડી લેવાની છે। તો મિત્રો, આપણી કેમ સાપ પણ લાગી ગઈ છે। તો મિત્રો, ત્યારબાદ જે લીવર લાગે તેનો શક્કર આવે તે પણ આપણે ફિટિંગ કરવાનું છે। તો મિત્રો, તમે જોઈ શકો છો કે ત્યારબાદ 17 નંબરનો જે બોલ્ટ આવે તે બોલ્ટ પણ આપણે ફિટિંગ કરી લેવાનો છે। તો મિત્રો, એ કામ આપણું થઈ ગયું છે। ત્યારબાદ મિત્રો, જે વાઇસર આવે તે વાઇસર પણ આપણે લગાડી લેવાનું છે।
ત્યારબાદ લીવરનું જે લોક ને તે આવે છે, લોક પણ આપણે લગાડી લેવાનો છે. અને ત્યારબાદ લીવરનું શક્કર આપણું ફિટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે. ત્યારબાદ ઓઇલ પંપની નળી પણ આપણે લગાડી લીધી છે. તો મિત્રો આપણે ત્યારબાદ ક્રેક પણ ફિટિંગ કરવાની રહી છે, તે ક્રેક પણ આપણે ફિટિંગ કરી લઈએ છીએ. તો મિત્રો આપણે જે ટાઈમિંગ હતું ટાઈમિંગ પણ આપણે કરી લીધું છે. ત્યારબાદ મિત્રો સીલ પણ આપણે ફિટિંગ કરી લીધું છે. તો મિત્રો ત્યારબાદ રોડ પણ આપણે ફિટિંગ કરી લેવાનો છે. તો ત્યારબાદ મિત્રો આપણે જે પ્લન્જર પણ ફિટિંગ કરી લઈએ છીએ. તો મિત્રો પ્લન્જર પણ આપણો ફિટિંગ થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો આપણે સ્ટડ ને પિસ્ટન પણ ફિટિંગ કરી લીધો છે, તમે જોઈ શકો છો કે. તો મિત્રો ત્યારબાદ આપણે હેડ પણ ફિટિંગ કરવાનો છે. તો મિત્રો ત્યારબાદ હેડ પણ આપણો ફિટિંગ થઈ ગયો. તો મિત્રો ત્યારબાદ આપણો હેડ પણ ફિટિંગ થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો ડિસ્ક પણ આપણે લગાડી લીધી છે અને ત્યારબાદ ફ્લાયવ્હીલ પણ આપણે ફિટિંગ કરવાનું છે. તો સૌ પહેલાં તો આપણે ફાસરી પણ લગાડી લઈએ છીએ. તો મિત્રો આપણે ફાસરી પણ લગાડીને બોલ પણ આપણે ટાઈટ કરી દીધો છે. તો મિત્રો ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણું એન્જિન કમ્પ્લીટ થઈ ગયું છે, ને હવે આપણે બસ ફિટિંગ કરવાનું રહેશે, તે ફિટિંગ પણ આપણે કરી લઈએ છીએ. તો મિત્રો આમાં 2 લીટર ઓઇલ નાખવાનું છે ને 1 ફિલ્ટર પણ આપણે નાખવાનું છે, તે પણ આપણે નાખી લઈએ છીએ. તો મિત્રો આ ફિલ્ટર પણ બહુ જેન્યુઅન છે, એકદમ મસ્ત. અને આ ફિલ્ટર પણ સારું આવે છે. બાકી 20 રૂપિયાનું 30 રૂપિયાના ફિલ્ટર આવે છે, સારા નથી આવતા. તો મિત્રો બને ત્યાં લગી ઓરિજિનલ ફિલ્ટર નાખવાનું રહે છે. તો ઓરિજિનલ આપણું ફિલ્ટર નાખી દીધું છે. મિત્રો ત્યારબાદ આપણે ટાઈટ કરી લેવાનું છે. તો મિત્રો ત્યારબાદ 2 લીટર ઓઇલ છે તે પણ આપણે નાખી લઈએ છીએ. મિત્રો ત્યારબાદ એન્જિન પણ આપણે ફિટિંગ કરીને ચાલુ કરી દીધું છે. તો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, અને આપણી ચેનલમાં કોઈ નવા મિત્રો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો ફરી મળીએ નવા વિડીયો સાથે અને નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય હિન્દ.